હેલો ફ્રેન્ડ્સ, હું નીતુ કાકડિયા મારી રેસિપી ચેનલ ગુજ્જુ કિચનમાં આપનું સ્વાગત છે। ગુજ્જુ કિચન ચેનલમાં આપ ગુજરાતી, રાજસ્થાની, સાઉથ ઇન્ડિયન તેમજ પંજાબી જેવી ઇન્ડિયન રેસિપીના સ્વાદને માણી શકશો। મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો પ્લીઝ હમણાં જ કરી દેશો અને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, જેથી દરેક નવી રેસિપીનું નોટિફિકેશન તમને મળતું રહે।